हेलो स्टूडेंट, वेरी गुड मॉर्निंग। आज चौथा लेक्चर ने अंदर आपणे अयस्कनु संकेंद्रण जे चोपड़ी में आपणी पासे 6.2 टॉपिक छे एनी वात करशुं। मतलब काची धातु होय एनु संकेंद्रीकरण केवी रीते करशुं एना माटे आपणे वात करवानी छे। जे आपणी पासे मेनली चार पद्धतिओ छे ए भणशुं आपणे, अने ए चार विडियोमांथी भण्या पछी जे एनसीआरटी छे एनी लाइन बाय लाइन पण एक वखत नजर नाखी लेशुं, एटले के बधुं क्लियर कट याद रही जाय। आपणे छेल्ला लेक्चरनी अंदर वात करी हती के मोटा भागनी जे धातु छे के तत्वो छे ए संयोजन स्वरूपे मळे छे। पृथ्વીના પોપડાની અંદર એકલા ન હોય, કોકની સાથે જોડાયેલા હોય, એને આપણે મિનરલ કહેતા હોઈએ છીએ। હવે આ મિનરલ છે બધી ઉપયોગમાં લઈ શકાશે નહીં, એનામાંથી જેમાં પ્રમાણ વધારે હોય અને સસ્તી પડે એવા પદાર્થને આપણે પદાર્થની કાચી ધાતુ અથવા તો અયસ્ક કહેતા હોઈએ છીએ। મુદ્દા ક્યાં ક્યાં ધ્યાન રાખવાના છે? કોઈપણ ધાતુનું પ્રમાણ વધારે હોવું જોઈએ। બીજું, સહેલાઈથી મળી શકવી જોઈએ। ત્રીજું, પ્રક્રિયા છે સસ્તી પડવી જોઈએ। ઉદાહરણ તરીકે બોક્સાઇટ છે એલ્યુમિનિયમની મહત્ત્વની કાચી ધાતુ કે અયસ્ક છે। હવે આ કાચી ધાતુમાંથી જો તમારે ધાતુ મેળવવી હોય તો ઘણી બધી પદ્ધતિ વાપરવી પડશે, ઘણી બધી પ્રક્રિયા કરવી પડશે, જેને આપણે ધાતુનું અલગીકરણ અને શુદ્ધિકરણ એવી રીતે ઓળખીએ છીએ। હવે જે આ કાચી ધાતુમાંથી ધાતુ મેળવવાના મહત્ત્વના સ્ટેપ છે એને અહીંયા દર્શાવ્યા છે। મતલબ તમે એમ કહી શકો કે ધાતુનું અયસ્કમાંથી નિષ્કર્ષણ કરવા માટે આ બધા તબક્કાની જરૂર પડશે। સૌથી પહેલું છે અયસ્કનું સંકેન્દ્રણ, બીજું આવશે ધાતુનું તેની સંકેન્દ્રિત અયસ્કમાંથી અલગન, અને છેલ્લે આવશે ધાતુનું શુદ્ધિકરણ। આ ત્રણેય સ્ટેપને આપણે અલગથી ભણવાના છે, એટલે ચિંતા ના કરતા। હવે વિજ્ઞાનની જે શાખા આ બધી બાબતો સાથે કામ પાડે છે એને આપણે ધાતુ કર્મવિધિ કહીએ છીએ। હવે જો કાચી ધાતુની વાત કરીએ તો એમાં ધાતુ તો હશે જ, હકીકતમાં તે સંયોજિત સ્વરૂપે હશે, પણ આના સિવાય વધારાની અમુક વસ્તુ પણ હોય છે, જેમ કે રેતી હશે, ત્યાં માટી હાજર હશે। આ જે વધારાના કણ છે રેતી અને માટીને અશુદ્ધિ અથવા તો ગેંગ તરીકે ઓળખવામાં આવે છે। હવે કાચી ધાતુ ઉપર કંઈક પ્રક્રિયા કરી એમાંથી ધાતુ અને ગેંગ પાર્ટિકલને અલગ કરવા એને કહેવાય છે અયસ્કનું સંકેન્દ્રણ, જેને ઘણીવાર બેનિફિશિયલ કે ડ્રેસિંગ પણ કહેવાય છે। હવે અયસ્કનું જો સંકેન્દ્રણ કરવું હોય તો તમે આ ચારમાંથી કોઈ પણ પદ્ધતિ વાપરી શકો છો। પહેલી પદ્ધતિ છે તમારી પાસે જલીય પ્રક્ષાલન, બીજી આવશે ચુંબકીય અલગીકરણ, ત્રીજું આવશે ફિણ પ્લવન પદ્ધતિ, અને ચોથું આવે છે નિક્ષાલન। હવે આ ચાર પદ્ધતિમાંથી કઈ પદ્ધતિનો ઉપયોગ થશે એ થોડા ઘણા પરિબળો ઉપર આધાર રાખશે। સૌથી પહેલું ધાતુ અને ગેંગના ભૌતિક અવસ્થા ઉપર, બીજું ધાતુના પ્રકાર ઉપર, એના પછી સગવડો કેટલી તમારી પાસે હાજર છે એના ઉપર, અને છેલ્લે પર્યાવરણીય પરિબળો ઉપર પણ આપણે આનું ધ્યાન રાખશું। હવે એક પછી એક દરેક તબક્કાને જોતા જઈએ કે કોનો ઉપયોગ ક્યારે કરશું। સૌથી પહેલી પદ્ધતિની વાત કરીએ તો એ છે આપણી પાસે જલીય પ્રક્ષાલન। હવે અહીં આગળ જે જલીય પ્રક્ષાલન શબ્દ ક્યારે વપરાય છે એ સમજો, જ્યારે આપણે પાણી દ્વારા દબાણ ઉત્પન્ન કરીએ અને એના ઉપયોગથી શુદ્ધિકરણ કે અલગીકરણ કરીએ છીએ એને કહેવાશે જલીય પ્રક્ષાલન। હવે જો સીધા સાદા શબ્દોમાં કહું ને તો પાણીથી સાફ કરી નાખવું એવું છે। જે સોનાની ખાણો હોય છે એમાં આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે। પાણીથી આપણે જે ઓગળી શકે એવી અશુદ્ધિ હશે એને દૂર કરશું, જે વજનમાં હલકા કણો હશે જે અશુદ્ધિ તરીકેના એ દૂર થઈ જશે, અને જે વજનદાર કાચી ધાતુ છે એ નીચે રહી જશે। અહીંયા આગળ જે મૂળ સિદ્ધાંત છે એ ઘનતાનો છે, એટલે આને ઘણી વખત ઘનતાકીય પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે। હવે વાત કરીએ બીજી પદ્ધતિની તો એ આપણી પાસે છે ચુંબકીય અલગીકરણ। આ પદ્ધતિ આપણે ક્યારે વાપરી શકશું કે જ્યારે કાચી ધાતુ અથવા તો અશુદ્ધિ બંનેમાંથી કોઈ પણ એકનો ચુંબકીય ગુણધર્મ હોય। ઉદાહરણ તરીકે લોખંડનું અલગીકરણ કરવું હોય આપણે હેમેટાઇટ જે એની કાચી ધાતુ છે એનામાંથી, આ પદ્ધતિની અંદર આપણે પાવડર કરેલી જે કાચી ધાતુ હોય એને મેગ્નેટિક બેલ્ટ ઉપરથી પસાર કરશું। આમાં જે તમારી પાસે ડાબી બાજુનું રોલર છે એ ચુંબકીય ગુણધર્મ ધરાવતું હશે। હવે જેવી રીતે તમારી પાસે કન્વેયર બેલ્ટ ઉપરથી ધાતુ પાસ થશે એમાં ચુંબકીય આકર્ષણવાળી ધાતુ છે આકર્ષણના લીધે નજીક કે જે મેગ્નેટિક રોલરની નીચે છે ત્યાં જમા થશે, અને જે ચુંબકીય ગુણધર્મ નહીં ધરાવે એ દૂર પડશે। આવી રીતે આપણે બંનેનું અલગીકરણ છે એ કરી શકીએ છીએ। હવે આવે છે ફિણ પ્લવન પદ્ધતિ, જે તમે 10મામાં પણ ભણી ગયા હતા। આ પદ્ધતિમાં ગેંગના પાર્ટિકલ છે એ પાણી દ્વારા ભીંજાઈ જશે, અને જે કાચી ધાતુના કણો છે એ ઓઇલ કે તેલ સાથે ઉપર જશે। સૌથી પહેલાં આપણે કરશું શું, આમાં જે ભૂકો કરેલો કે પાવડર સ્વરૂપમાં કાચી ધાતુ હશે એને પાણીમાં નાખશું। પાણીમાં આને નાખ્યા પછી આપણે બે પદાર્થ નાખશું જેને કલેક્ટર અને સ્ટેબિલાઇઝર કહેવાશે। કલેક્ટર એટલે થશે સંગ્રાહકો,
સંગ્રાહકનું કામ શું છે કે ખનિજની કણોની બિન આદ્રતા વધારે છે, મતલબ કે ભીના થવા દેશે નહીં, ખનિજના કણો છે એ પાણીમાં નહીં ઓગળે. જ્યારે બીજું સ્ટેબિલાઇઝર એને કહેવાય છે ફીણ સ્થાયી કરતા પદાર્થ, જે ફીણને સ્થાયી કરવાનું કામ કરશે. તો અહીંયા થયું શું, કાચી ધાતુ છે એ તેલ સાથે મિક્સ થશે અને ગેંગના પાર્ટિકલ છે પાણી સાથે. હવે આ બધું મિક્સ કર્યા પછી આપણે હવા દાખલ કરીએ છીએ અને એને ડહોળાવશું, હલાવશું, એટલે ફીણ ઉત્પન્ન થશે અને ફીણની સાથે ઉપર છે એ આપણી કાચી ધાતુ જશે અને જે કચરો છે કે અશુદ્ધિ છે એ નીચે બેસી જશે. હવે જે આ ફીણ છે એને બીજા પાત્રમાં લઈ અને ગરમ કરી અને શુદ્ધ પાર્ટિકલ કે કાચી ધાતુ મેળવવામાં આવે છે. જો આને તમે સરખાવવું હોય તો આપણે જે છાશમાંથી માખણ અલગ પાડીએ છીએ એવી પદ્ધતિ સાથે સરખાવી શકાય. હવે જે આ ફીણ પ્લવન પદ્ધતિ છે એ મોટે ભાગે સલ્ફાઇડવાળી કાચી ધાતુ માટે વપરાય છે. આ મુદ્દો ખાસ મહત્વનો છે, ધ્યાનથી સમજો. કારણ શું છે કે તેલ સાથે આરામથી ભીંજાઈ જશે. હવે તેલ અને પાણીનું પ્રમાણ અલગ અલગ નક્કી કરી તમે બે અલગ અલગ સલ્ફાઇડ કાચી ધાતુને પણ અલગ પાડી શકો છો. આ બે સલ્ફાઇડવાળી કાચી ધાતુને અલગ કરવા માટે ડિપ્રેસન્ટ ઉમેરવામાં આવે છે. ડિપ્રેસન્ટ એક એવો પદાર્થ છે કે જે કોઈપણ એક પદાર્થને ફીણ બાજુ જતાં રોકશે. ઉદાહરણ તરીકે તમારી પાસે જે કાચી ધાતુ છે એની અંદર બે પદાર્થ રહેલા છે, એક ઝીંક સલ્ફાઇડ અને લેડ સલ્ફાઇડ. હવે આની અંદર તમે સોડિયમ સાયનાઇડ નામનો ડિપ્રેસન્ટ ઉમેરી દો છો, તો સોડિયમ સાયનાઇડ છે એ મિક્સ થઈ અને એક કોમ્પ્લેક્સ બનાવી નાખશે અને ખાલી લેડ છે એને જ ઉપર જવા દેશે, ઝીંક સલ્ફાઇડ છે એને નીચે રાખી દેશે. તો આવું કામ કરીને આપણે ડિપ્રેસન્ટ કહીએ છીએ. ચોથી પદ્ધતિ નિક્સાલનનો ઉપયોગ આપણે ત્યારે કરીએ કે જ્યારે આપણો પદાર્થ છે એ કોક દ્રાવકની અંદર ઓગળી જતો હોય. આને સારી રીતે સમજવા માટે બોક્સાઇટમાંથી જે એલ્યુમિનિયમનું નિક્ષાલન કરીને મેળવવામાં આવે છે એ સમજીએ. જે બોક્સાઇટમાં અશુદ્ધિઓ રહેલી છે એ મોટે ભાગે તમારી પાસે સિલિકા એટલે કે રેતી અને ટાઇટેનિયમ ડાયોક્સાઇડ હોય છે. બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમનું નિક્ષાલન કરવા માટે આપણે મોટી એક ટાંકીની અંદર એલ્યુમિના લઈ લેશું, એની અંદર આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ લેશું અને આ બધાને પાણીમાં મિક્સ કરી નાખશું. હવે આને ખૂબ જ ગરમ કરશું, 473-523 કેલ્વિન જેટલા તાપમાને, અને આને દબાણ આપશું આપણે 35-36 બાર જેટલું. હવે આને થોડીક વાર સુધી તમે ગરમ કરી રાખો છો તો અંદર પ્રક્રિયા થશે અને પ્રક્રિયા થયા પછી આપણને એક નિપજ સ્વરૂપે સોડિયમ એલ્યુમિનેટ મળે છે. હવે આ સોડિયમ એલ્યુમિનેટને તટસ્થીકરણ કરવા માટે આપણે કાર્બન ડાયોક્સાઇડ છે એ પસાર કરશું. આમ કરવાથી આપણને જલીય સ્વરૂપે એલ્યુમિનિયમ ઓક્સાઇડ મતલબ કે જલીય એલ્યુમિના મળે છે. હવે આ પાવડર સ્વરૂપે મળેલા એલ્યુમિનાને આપણે ફિલ્ટર કરશું, ડ્રાય કરશું મતલબ કે સૂકવી નાખશું અને ગરમ કરશું 1470 કેલ્વિને. તો આપણને Al2O3 પ્યોર સ્વરૂપમાં મળશે અને પાણી છે એ બધું ત્યાંથી દૂર થઈ જશે. તો આવી રીતે બોક્સાઇડમાંથી એલ્યુમિના છે એ શુદ્ધ સ્વરૂપે મેળવી શકાય છે. આનું જે બીજું ઉદાહરણ છે એ સોનું કે ચાંદીનું સોડિયમ કે પોટેશિયમ સાયનાઇડના દ્રાવણની હાજરીમાં નિક્ષાલન કરવું એ લઈ શકાય. આપણે સોનું અને ચાંદીને અલગ કેમ કરવાય જોશું. એનામાં સૌથી પહેલાં જે સોના કે ચાંદી હોય એમાં સોડિયમ સાયનાઇડ છે ઉમેરવામાં આવે અને આમાં ખુલ્લી હવા રાખવામાં આવે, મિક્સ કરો પાણી સાથે તો હવા છે એમાં દાખલ થાય અને આપણને એક દ્રાવણ મળે છે સોડિયમ આર્જેન્ટો સાયનાઇડ. હવે આ સોડિયમ આર્જેન્ટો સાયનાઇડમાં આપણે ઝીંક નાખશું. ઝીંક જેવું નાખોશો તમે ચાંદી છે એ છૂટું પડશે અને આપણી પાસે ઝીંક અને સોડિયમનો એક કોમ્પ્લેક્સ બની જશે. આમ આપણે ચાંદી મેળવી લીધું. ચલો હવે તો ટેક્સ્ટબુકમાંથી એક નજર નાખી લઈએ કે કેવી રીતે કહે છે. દરેક જે અઘરા શબ્દો હોય એ પણ તમને સમજાઈ જાય ને, કાંઈ તકલીફ ન રહે. તો આપણે ટોપિક વાત કરીએ છીએ 6.2ની. 6.2 આપણી પાસે ચોપડીમાં આપ્યું છે કે અયસ્કનું સંકેન્દ્રણ છે. અયસ્ક એટલે કાંઈ નહીં, અયસ્ક એટલે કાચી ધાતુ. આપણે કાચી ધાતુનું સંકેન્દ્રણ કરશું. સંકેન્દ્રણ એટલે એક જગ્યાએ ભેગું કરવું એવું સમજી શકો છો. તો કાચી ધાતુ છે એને બીજી બધી અશુદ્ધિઓમાંથી દૂર કરી એક જ સ્થાને ભેગું કરશું એવું સમજો. ચલો જુઓ અહીંયા આગળથી. અનિચ્છનીય પદાર્થો જેમ કે રેતી, માટી વગેરે. આપણી પાસે ખબર છે કે પથ્થરના ટુકડા તમે ખોદીને કાઢ્યા હોય તો એમાં રેતી પણ હોય, માટી પણ હોય અને કાચી ધાતુ પણ હોય. તો આપણે જે અનિચ્છનીય પદાર્થો છે એમને અયસ્કમાંથી દૂર કરવાનું છે. આ જે પદ્ધતિ છે એને જ કહેવાશે અયસ્કનું સંકેન્દ્રણ. હવે આના માટે એ લોકો અલગ અલગ શબ્દ વાપરે છે. ક્યારેક એમને સજાવટ કહી દેશે, ડ્રેસિંગ એટલે સજાવટ. પછી આવશે સંપરિષ્કરણ જેને કહેવાય છે બેનેફિકેશન. આના કંઈ ગભરાતા નહીં, કહેવાનો મતલબ એટલો જ છે
सजावट तो समझाए छे के चलो के पेला बहु गंदू हतु एमांथी खराब खराब वस्तु बधी काढी नाखी। संपरिष्करणनो मतलब समझो कि आपणने बेनिफिट थाय फायदो थाय एवी वस्तुमां एने फेरवो। तो वधारानी वस्तु काढी चोखी वस्तु भेगी करवी एने आपणे कहेशुं संपरिष्करण। संकेन्द्रण माटे आपणे आगळ वधीए એના પહેલાં અયસ્કનું ક્રમણ અથવા વર્ગીકરણ કરવામાં આવે છે। હવે ખબર નહીં શું કરો આવા શબ્દો વાપરે છે, ક્રમણ બમણ ભૂલી જાઓ, ખાલી વર્ગીકરણ યાદ રાખો। આપણે વર્ગીકરણ કરશું કે કેટલા પ્રકારની વર્ગીકરણ હોઈ શકે તે, અને યોગ્ય માપમાં કચરવામાં આવે છે। કચરવું એટલે ભૂકો કરી નાખશે, મતલબ સૌથી પહેલાં આપણે સારામાં સારી કાચી ધાતુ લેશું, મતલબ કે એલ્યુમિનિયમ હોય તો એલ્યુમિનિયમ માટે બોક્સાઇટ લેશું, આપણે ક્રાયોલાઇટને બધી નહીં લઈએ। એકવારી મળી ગયા પછી એને ભૂકો કરી નાખશું, કચરી નાખવું એટલા માટે ભૂકો કરી નાખશું, પાવડર સ્વરૂપે કાચી ધાતુ લઈ લેશું। આના માટે આપણે કેટલાક તબક્કાનો સમાવેશ કરશું, અલગ અલગ પદ્ધતિ આ બધું થઈ શકે, અને આ તબક્કાઓની પસંદગી હાજર ધાતુના સંયોજનના અને ગેંગના ભૌતિક ગુણધર્મો પર આધાર રાખે છે। હવે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો એ કઈ કઈ બાબતો પર આધાર રાખશે સમજો। સૌથી પહેલી વસ્તુ, તમારી પાસે ધાતુ સંયોજન અને ભૌતિક પરિસ્થિતિની તમને ખબર હોવી જોઈએ કે ધાતુની ભૌતિક અવસ્થા શું છે અને ગેંગના પાર્ટિકલની ભૌતિક અવસ્થા શું છે। ગેંગ એટલે શું? વધારાની વસ્તુ, આજે રેતી માટી તમે કયો છો એ બધાને કહેવાશે ગેંગ। પછી ધાતુ કયા પ્રકારની છે એના ઉપર જોવું પડશે, પ્રાપ્ય સગવડો એના માટેની વાત કરશું, છેલ્લે પર્યાવરણીય પરિબળોનું ધ્યાન રાખશું। આ બધા પોઈન્ટને ધ્યાન રાખીને કોઈ પણ પદ્ધતિ છે પસંદ કરવામાં આવશે। ચલો આગળ જોઈએ, કેટલીક અગત્યની પદ્ધતિનું અહીંયા આગળ આપણે વર્ણન કરેલું છે। સૌથી પહેલી પદ્ધતિ આપણી પાસે આવે છે જલીય પ્રક્ષાલન। પદ્ધતિનું નામ શું છે? જલીય પ્રક્ષાલન, અંગ્રેજીમાં એને આપણે કહેશું હાઇડ્રોલિક વોશિંગ। નામ ઉપરથી એટલી તો ખબર પડે છે કે કંઈક પાણીની વાત આવશે, પ્રક્ષાલન એટલે કે વોશિંગ, તમે નીચે જોઈ શકો છો, મતલબ એક ગુજરાતી શબ્દ ઉપાડો ને એક અંગ્રેજી, તો અહીંયાથી જલીય ઉપાડી લ્યો, અહીંયા આગળથી વોશિંગ કરી લઈ લ્યો, તો આખા થિયરીનો મતલબ શું થયો? પાણીની મદદથી વોશિંગ કરવું, પાણીની મદદથી સાફ કરવું। હવે આમાં કંઈ શીખવા જેવું છે? તો એ લોકો આપે છે, આપણે કોને સાફ કરશું? જે ધાતુ છે એને આપણે પાણીની મદદથી સાફ કરશું, સમજો ધ્યાનથી। આ પદ્ધતિ અયસ્કની અને ગેંગકણોની વિશિષ્ટ ઘનતાના તફાવત પર આધારિત છે। અયસ્ક એટલે કાચી ધાતુ, ગેંગ એટલે વધારાની વસ્તુ, એમની જે વિશિષ્ટ ઘનતા છે એના ઉપર આધાર રાખશે। વિશિષ્ટ ઘનતાને મારો ગોળી ખાલી ઘનતા યાદ રાખો, ઘનતા અલગ અલગ હશે તો જ આમનું શુદ્ધિકરણ પાણીની મદદથી થઈ શકશે। ચલો જોઈએ કેવી રીતે, એટલે તે ઘનતા અલગીકરણ છે। આવા પ્રક્રમની અંદર ઉપર તરફ પાણી વહેણનો ઉપયોગ કરી ચૂર્ણ કરેલ પાવડરને ધોવા માટે વપરાય છે। હલકા કણો ધોવાઈ જાય છે અને ભારે ગેંગના કણો અયસ્ક પાછળ રહી જાય છે। કરવાનું શું? આપણે જે પાવડર પડ્યો હશે ને એનામાંથી પાણી પસાર કરશું, જે હલકી વસ્તુ છે એ પાણી ભેગી આગળ જતી રહેશે, જે ભારી વજન છે કાચી ધાતુનો એ બધી ત્યાં ને ત્યાં રહેશે, નીચે બેસી જશે। તો પાણીની મદદથી સાફ કરી નાખવું, એટલું જ આપણે અહીંયા જોવાનું છે, બાકી કાંઈ નહીં। તો જો કોઈ પૂછે જલીય પ્રક્ષાલન, તો આપણે શું કહેશું કે આપણે પાણીની મદદથી એને સાફ કરી નાખીએ છીએ, બીજું કંઈ જ કરતા નથી, પાણીથી સાફ કરશું। હલકા વજનની ગેંગ પાર્ટિકલ છે દૂર જતી રહેશે, ભારે વજનવાળા જે કાચી ધાતુના કણો છે એ નીચે બેસી જશે। આપણે થોડીક વાર પહેલાં એનિમેશનમાં પણ એ જોયું હતું કે કેવી રીતે ફેરફાર થાય છે। ચલો હવે જોઈએ છે ચુંબકીય અલગીકરણ, આપણું જે બીજી પદ્ધતિ છે ચુંબકીય અલગીકરણ છે। આ પણ હવે દસમામાં તમે ભણી ગયા હતા તો આવે છે, તો ભેગા ભેગી લઈ લઈએ। આ અયસ્ક સંયોજનના ચુંબકીય ગુણધર્મના તફાવત પર આધારિત છે। જો અહીંયા જે સિદ્ધાંત છે એ તમારે યાદ રાખવો પડશે, પહેલામાં સિદ્ધાંત શું હતો? ઘનતાનો તફાવત, અહીંયા સિદ્ધાંત શું છે? ચુંબકીય ગુણધર્મમાં તફાવત। તો કોઈકને કોઈ ગુણધર્મમાં તફાવત હશે તો જ પ્રક્રિયા શક્ય છે, બાકી તમે શુદ્ધિકરણ કરી જ ન શકો। તો આપણી પાસે હવે આવે છે ચુંબકીય ગુણધર્મોના તફાવતને આધારિત અલગીકરણ। અયસ્ક અથવા તો ગેંગ બેમાંથી કોઈ પણ એક ચુંબકીય ક્ષેત્ર વડે આકર્ષિત થવું જોઈએ। જો અહીંયા શરતનું ખાસ ધ્યાન રાખજો, તમારી પાસે જે કોઈ પદાર્થ છે
जे कोई पदार्थ एटले तमारी पासे अयस्क होय अथवा तो गैंग होय आ बेमांथी कोई पण एक चुंबकीय गुणधर्म देखाड़व जोईए। जो बने में एक पण चुंबकीय गुणधर्म नहीं तो आप आ पद्धति वापरशू नहीं। हमें जो आसे तरह अपने अलगीकरण मे उपयोग कर सकसू। दाखला तरीके लोखंडनी काची धातु की बात करो, आयरन अयस्कनी चुंबक वड़े आकर्षाशे, एना माटे तमे आ वर्गीकरण कर सकसो। पहला समझी लीए डायग्राम में थशे शू। आपणे जे काची माटीनो भूको बधुं छे ए अहींया उपरना भागथी दाखल करशू, अहींयाथी भूको बधो आवशे। आ भूको छे ए धीमे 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 आगळ जशे। अहींया आपणे भरी नाख्यो हशे भूको, तो ए भूको धीमे धीमे आगळ जशे। हवे जे आ बीजुं रोलर छे ने तमारी पासे चुंबकीय रोलर छे, आ रोलर केवुं छे चुंबकीय, जे डाबी बाजू तमने देखाय छे ए जो लख्युं पण छे चुंबकीय रोलर। હવે ચુંબકીય રોલરના કારણે શું થશે, જેને ચુંબક પ્રત્યે આકર્ષણ છે એ નજીક રહેશે અને નીચે પડવા માંડશે, આમ પડશે। પણ જેને ચુંબક પ્રત્યે કંઈ આકર્ષણ જ નથી એનું શું થશે, એ દૂર પડશે। એ દૂર જે તમારી પાસે બીકર આપ્યું છે આ બીકરમાં પડીને જમા થવા માંડશે, બરાબર। તો આ બે મુદ્દા ધ્યાન રાખવાના છે, સાવ સરળ છે। તો આને આપણે ચુંબકીય અલગીકરણ કહી શકીએ છીએ। તો એકવાર વાંચી લઈએ, જોઈએ શું કહે છે। ચલો જુઓ, તેથી બિન ચુંબકીય અશુદ્ધિઓ અશુદ્ધિઓને ચુંબકીય અલગીકરણ દ્વારા અલગ કરી શકાય છે। અહીંયાથી વાંચો, હવે દળેલી અયસ્કને ચુંબકીય રોલર પર ફેરવતા કન્વેયર બેલ્ટ પર પડવા દેવામાં આવશે, જેથી ચુંબકીય પદાર્થ બેલ્ટ તરફ આકર્ષાયેલો રહીને નીચે પડશે, મતલબ એના ડાયરેક્ટલી નીચેના વિકરમાં પડશે, ત્યારે ચુંબકીય ગુણધર્મ જેનો નથી થોડોક દૂર જઈને પડશે। સાવ સરળ છે। હા, હવે આવે છે ફીણ પ્લવન પદ્ધતિ, ત્રીજી પદ્ધતિ। આ પણ જોકે તમે જાણતા જ હશો એના માટે, પણ જે થોડીક એક્સ્ટ્રા વાતો છે કે સમજવા લાયક છે એ આપણે જોઈ લઈએ। ફીણ પ્લવન પદ્ધતિમાં સમજો સૌથી મહત્વનો મુદ્દો, ધ્યાન શું રાખવાનું છે, સલ્ફાઇડયુક્ત અયસ્કમાંથી કામ લાગશે, જેની અંદર પણ સલ્ફાઇડ હાજર હશે એના માટે જ આપણે ઉપયોગમાં લેશું। જો સલ્ફાઇડ નથી તો વાપરવી બહુ મુશ્કેલ પડે છે, પણ મોટે ભાગે કોના માટે વપરાય છે, સલ્ફાઇડવાળી કાચી ધાતુ માટે। આ પદ્ધતિમાં પાવડર કરેલી અયસ્કનું પાણી સાથે નિલંબન બનાવવામાં આવે છે। નિલંબન એટલે શું, ધૂંધળું પાણી। આ જે નિલંબન છે ને એને તમે એમ સમજી શકો છો કે ડોળું પાણી હોય, તો ડોળું પાણી હોય એને આપણે શું કહેશું, નિલંબન પણ કહેશું। તો કર્યું શું આપણે સમજો, સલ્ફાઇડયુક્તવાળી કાચી ધાતુ હતી એને આપણે પાણી સાથે મિક્સ કર્યું, બંને સરખા મિક્સ થશે નહીં એટલા નિલંબન બનશે અથવા તો ડોળું પાણી બને છે એમ સમજો। હવે જે ડોળું પાણી બની ગયું છે એમાં આપણે સંગ્રાહક ઉમેરશું। અત્યારે ચિંતા ન કરો, સંગ્રાહક શું છે હમણાં જોવાનું જ છે આપણે, પણ એક પદાર્થ ઉમેરવામાં આવે છે સંગ્રાહક અને બીજો સ્થાયી કરતા પદાર્થ અથવા તો ફીણ સ્થાયીકારક ઉમેરવામાં આવશે। તો અત્યાર સુધી પદાર્થ કેટલા નાખ્યા એના ઉપર ધ્યાન રાખજો, સૌથી પહેલાં સલ્ફાઇડયુક્તવાળી કાચી ધાતુ, પછી આપણે નાખીએ છીએ પાણી, તો આ સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ અને પાણી બે વસ્તુ થઈ ગઈ, એની અંદર ઉમેર્યું આપણે સંગ્રાહક, મતલબ ત્રીજું ફીણ સ્થાયી કરતા પદાર્થ, મતલબ ઓવરઓલ તમે ચાર ચાર વસ્તુ એક ભેગી ઉમેરો છો, એક મોટા પાત્રમાં આ ચાર વસ્તુઓ ઉમેરવામાં આવશે, સલ્ફાઇડવાળી કાચી ધાતુ, પાણી, સંગ્રાહક અને ફીણ સ્થાયી કરતા પદાર્થ। હવે સમજો, સમજીએ કે હવે આ સંગ્રાહક કહેવાય કોને શું છે। સંગ્રાહક એટલે એવો પદાર્થ કે જે ખનિજ કણોની બિન આદ્રતા વધારે છે। સમજાણું, કાંઈ ન સમજાણું, ચિંતા ન કરો, જુઓ ફરીથી। સંગ્રાહક એટલે થોડાક એવા કેમિકલ છે જે ખનિજની, અહીંયા ખનિજ એટલે શું, સલ્ફાઇડવાળી કાચી ધાતુ, જે પદાર્થ હતો સલ્ફાઇડવાળી કાચી ધાતુ હતી એની બિન આદ્રતા છે એ વધારશે। બિન આદ્રતા એટલે શું, અંગ્રેજી વાંચો સમજાઈ જશે, નોન વેટેબિલિટી, મતલબ પાણી સાથે મિક્સ ન થવું। બિન આદ્રતાને હું સાદા શબ્દોમાં સમજાવું તો પાણી સાથે મિક્સ ન થવાનો ગુણધર્મ એને આપણે કહેશું બિન આદ્રતા।
तो आ संग्राहको नाख्या पछी जे सल्फाइड वाली काची धातु छे ए पानी साथे मिक्स थशे ज नहीं। हवे आगळ जोजो। अच्छा एने पहेला जोई लईए के संग्राहक तरीके केवा पदार्थो होय। संग्राहक तरीके आपणे जे पाइन ऑइल छे, फेटी एसिड छे, ઝેન્થેટ છે, આવા બધા પદાર્થો વાપરશું। તમને લોકોને તકલીફ હશે કે આ ઝેન્થેટ એટલે શું છે આપણે, હે ને? તો ઝેન્થેટનું એક રાસાયણિક સૂત્ર છે, એક ક્રિયાશીલ સમૂહનું નામ છે। થોડોક ઊંડો શ્વાસ ભરીને સમજવાની ટ્રાય કરજો, સમજાય તો ઠીક, ન સમજાય તો ઠીક। જુઓ, તમને ખબર છે કે એસ્ટર કોને કહેવાય? આપણને ખ્યાલ છે કે એસ્ટર ક્રિયાશીલ સમૂહ આપણે કોને કહેશું। એસ્ટર એટલે શું હોય? એક કાર્બન હશે આપણી પાસે, એની સાથે ડબલ બોન્ડેડ ઓક્સિજન હશે, અને અહીંયા આગળ ઓક્સિજન હશે। અહીંયા સુધી બધાને ક્લિયર છે? આ આપણે 11માં ભણી ગયા હતા, એસ્ટર એટલે સી ડબલ બોન્ડ ઓ અને ઓ, આટલું હોય તો એને આપણે એસ્ટર કહીએ। હવે ધ્યાનથી સમજો, એસ્ટરમાં જે બંને ઓક્સિજન છે, અહીંયા આગળ એક ઓક્સિજન ઉપર દેખાય છે અને જમણી બાજુ દેખાય છે બીજો, આ બંને ઓક્સિજનને હું સલ્ફરથી રિપ્લેસ કરી નાખું, હું આને બદલી નાખું છું સલ્ફર સાથે। મતલબ ઓક્સિજન હટાવી દઈશ, હું સલ્ફર લઈ આવીશ। આવું જો હું કરું છું તો એને કહેવાશે ઝેન્થેટ। હજી એક ઓક્સિજન પણ ઉમેરવો પડશે, તો શું કરવાનું છે સમજો, બંને ઓક્સિજન હટાવી દઈશું સલ્ફરથી અને કાર્બોનાઇલની બીજી બાજુ એક ઓક્સિજન લગાવી દઈશું, તો એને કહેવાશે ઝેન્થેટ। જો હું સ્ટ્રક્ચર લખું છું, ઝેન્થેટ જો લખવું હોય તો એક ઓક્સિજન, પછી આવશે કાર્બન, પછી ડબલ બોન્ડ, અહીંયા હવે સલ્ફર આવશે અને અહીંયા પણ સલ્ફર આવશે। તો આજે તમારી સામે ક્રિયાશીલ સમૂહ દેખાય છે, આ ફંક્શનલ ગ્રુપને, ક્રિયાશીલ સમૂહને કહેવામાં આવે છે ઝેન્થેટ। યાદ રાખવાની જરૂર નથી, નામ ખાલી યાદ હોય તોય ભલે। જો જે ડબલ એ કે નીટની પ્રિપરેશન કરો છો તો તમને ખબર હોવી જોઈએ કે ઝેન્થેટનું રાસાયણિક બંધારણ શું છે, બાકી આપણા બોર્ડવાળા ક્યારેય પૂછશે નહીં। એ તો ખાલી એટલું કહેશે કે ઝેન્થેટ એટલે કેવો પદાર્થ છે, સંગ્રાહક છે કે પછી ફીણ સ્થાયી કરતા પદાર્થ છે, આપણે કહી દઈશું સંગ્રાહક છે। ચલો આગળ જુઓ, હવે આવા કોઈને કોઈ પદાર્થ આપણે નાખશું જેના લીધે સંગ્રાહક છે એ બિન આદ્રતા વધારશે, નોન વેટેબિલિટી વધારશે। પછી બીજો એક પદાર્થ નાખવામાં આવે છે ફીણ સ્થાયી કરતા પદાર્થ, જેમાં તમે ક્રેસોલ વાપરી શકો છો, તમે એનિલિન વાપરી શકો છો। આ બંનેના સૂત્ર લખાવી દઉં તમને, ક્રેસોલ અને એનિલિનના। ક્રેસોલ એટલે શું છે? બેન્ઝિનની રિંગ હોય, એમાં ઓ એચ સમૂહ હોય, સારા શબ્દોમાં કહું તો ફિનોલ હશે। આ જે બંધારણ છે એ ફિનોલનું છે, એમાં કોઈ પણ એક જગ્યાએ મિથાઇલ લગાવી દો, ઓર્થો મેટા કે પેરા ઉપર, તો આ બનશે ક્રેસોલ। સારા શબ્દોમાં કેવું હોય તો આ બનશે ઓર્થો ક્રેસોલ, અને આપણે કહેશું ઓર્થો ક્રેસોલ, બરાબર? જોવાનું છે શું, બેન્ઝિન રૂંગ ઉપર એક હાઇડ્રોક્સિલ અને એક મિથાઇલ ગ્રુપ, આને હોય તો એને કહેવાશે ક્રેસોલ। બીજો શબ્દ છે એનિલિન, એનિલિન એટલે બેન્ઝિનની રિંગ, અને બેન્ઝિનની રિંગ ઉપર આવશે એનએચ ટુ। બેન્ઝિન રિંગ ઉપર જો તમને એનએચ ટુ દેખાય છે તો એને આપણે કહેશું કે એનિલિન છે। આવા પદાર્થનું કામ શું છે? ફીણ સ્થાયી કરતા પદાર્થો છે, આની મદદથી ફીણ છે સ્થાયી રહેશે, તરત ગાયબ નહીં થઈ જાય। તો જુઓ આપણે હવે શું કર્યું અત્યાર સુધી, એકવાર નજર નાખી લઈએ। એક મોટું બધું પાત્ર હતું આપણી પાસે, આ પાત્રની અંદર આપણે સૌથી પહેલાં એક ખનિજ નાખ્યું, એને પાણી સાથે મિક્સ કર્યું, ત્યારબાદ એની અંદર આપણે તેલ અને અયસ્કનો માવો નાખ્યો છે। તેલ એટલે શું? જે ફેટી ઓઇલ, પાઇન ઓઇલ સંગ્રાહકો હતા તે। આના સિવાય આપણે આમાં ફીણ સ્થાયી કરતા પદાર્થો પણ નાખેલા હશે, જે આ લોકોએ દેખાડ્યા નથી, પણ સ્વાભાવિક છે કે નાખેલા તો હોય છે। પછી આપણે આમાંથી હવા પસાર કરશું અને હવાને લીધે આ ફીણ ઉત્પન્ન થઈને ઉપર જશે, એ હવે જોવાનું છે, નેક્સ્ટ ટોપિકમાં જોઈએ આપણે। સોરી, ચલો જુઓ, ખનિજના કણો છે એ તેલ વડે ભીંજાય છે, ખનિજ એટલે કે ધાતુ જેનો જે સલ્ફાઇડ હતો તે, આ બધા શું થશે? તેલ વડે ભીંજાશે, મતલબ તેલમાં ઓગળી જશે, બીજું કાંઈ નહીં।
જ્યારે ગેંગના કણો પાણી વડે ભીંજાય છે, મતલબ પાણીથી પલળી જાય છે. હવે ઘૂમતું પેડલ છે એ મિશ્રણને શોભિત કરે છે, મતલબ મિક્સ કરશે અને તેમાં હવાને ખેંચે છે, હવા પસાર કરશે. વાલો કોઈ અર્થનો અનર્થ કર્યો છે. કેવા એટલું માંગે છે કે પાણી છે એ ગેંગ સાથે જોડાશે, મતલબ એને ભીનું કરી નાખશે. જ્યારે ખનિજના કણો છે એ તેલ વડે ભીના થશે કે એને મિક્સ કરી નાખશે. પછી આપણે હવા પસાર કરશું અને એને સરખું હલાવશું. આમ હલાવવાથી થશે શું? ફીણ બનશે, બીજું કાંઈ નહીં. હવે ડોલમાં કપડાં ધોવા લીધા હોય તો એ હાથથી હલાવવું જ પડે, ત્યારે ફીણ બને. એ જ વાત અહીંયા કરી છે, બસ ખાલી ગોળ ગોળ વાતો ફેરવે છે. હવે સમજો, અહીંયા આગળ જે ફીણ બન્યું છે એ ઉપર જશે અને આ ફીણને આપણે અલગ લઈ લેશું. અહીંયા જોઉં છું લખ્યું છે કે તારવી લેવામાં આવશે. પછી એને ગરમ કરી સૂકવી અને કાચી ધાતુને અલગ કરી લેવામાં આવે છે. મતલબ આપણી પાસે આગળ જેવું આ ફીણ બન્યું એને કોક પાત્રની મદદથી આખું આપણે બહાર લઈ લેશું, બીજા પાત્રમાં લઈ એને સૂકવી નાખશું. હવે આ રીતે આપણને કાચી ધાતુ અલગ મળી ગઈ એમ કહેવાશે. ચલો હવે જે છેલ્લો પોઈન્ટ છે ને ઇમ્પોર્ટન્ટ છે. આનાથી એક્ઝામમાં ડાયરેક્ટલી જ ક્યારેક એમસીક્યુ થતો 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ જાય છે. તો સારી રીતે સમજવાની ટ્રાય કરજો. કેટલીક વખત તેલ અને પાણીનું પ્રમાણ નક્કી કરીને અથવા અવનમક મતલબ કે ડિપ્રેસન્ટ ઉમેરીને 2 સલ્ફાઇડ એસ્કોને અલગ અલગ કરવું શક્ય છે. આપણે શું કરીએ છીએ સમજો, તેલ અને પાણીનું એક ચોક્કસ પ્રમાણ તમે નક્કી કરો, વધારે પાણી લ્યો, તેલ ઓછું લ્યો, એવું કરીને. અથવા તો સૌથી સારો રસ્તો શું છે, ડિપ્રેસન્ટ ઉમેરીને. ડિપ્રેસન્ટ એટલે કે અવનમક નામનો એક પદાર્થ હોય જેને તમે ઉમેરી અને 2 સલ્ફાઇડવાળી કાચી ધાતુને અલગ કરી શકો છો. એક કરતાં વધારે કાચી ધાતુ તમારી પાસે હોય તો એનું અલગીકરણ પણ ફીણ પ્લવન પદ્ધતિની મદદથી થઈ શકે છે. સમજો કેવી રીતે કરવાનું છે. ઉદાહરણ તરીકે તમારી પાસે માનો કે ઝીંક સલ્ફાઇડ અને લેડ સલ્ફાઇડ આ બંને કાચી ધાતુ હતી. હવે આ ઝીંક સલ્ફાઇડ અને લેડ સલ્ફાઇડ 2 કાચી ધાતુઓ છે, એમાં તમે એક સોડિયમ સાયનાઇડ નામનો પદાર્થ ઉમેરશો. આનાથી થશે શું, ઝીંક છે એ ફીણમાં જતું નથી, ઝીંક છે એ ફીણમાં જશે નહીં, પણ ફક્ત અને ફક્ત લેડ સલ્ફાઇડ છે એ ઝીંકમાં જાય છે. આવું કેમ થાય સમજો, આ લોકો કારણ નથી સમજાવ્યું, આપણે આગળ સમજીએ કે આવું થવાનું કારણ શું છે. હવે જુઓ, આપણી પાસે હતું શું, આપણી પાસે ઝીંક સલ્ફાઇડ અને લેડ સલ્ફાઇડ આ બંને કેમિકલ હતા. આ 2 કેમિકલ છે, આમાં તમે ઉમેર્યું શું, સોડિયમ સાયનાઇડ જે અવનમક છે, સોરી અવનમક તરીકે તમે સોડિયમ સાયનાઇડ ઉમેર્યું હતું. હવે સોડિયમ સાયનાઇડ છે એ ઝીંક સલ્ફાઇડ સાથે પ્રક્રિયા કરી નાખશે. ઝીંક સલ્ફાઇડ અને સોડિયમ સાયનાઇડ પ્રક્રિયા કરે છે અને એક કેમિકલ અથવા તો એક સંકીર્ણ ક્ષાર બનાવે છે, કોમ્પ્લેક્સ બનાવે છે, જેને કહેવાય છે ZnCN4. ZnCN4 નામનો એક પદાર્થ બનાવે છે. હવે ઝીંકની ઉપર જે ચાર્જ આવે એ +2 આવે. ઝીંક ઉપર જે ચાર્જ હોય એ કેટલો હોય છે, +2 જેટલો. હવે એક સાયનાઇડ છે એનો ચાર્જ છે -1 જેટલો. તો તમે ટોટલ ચાર્જ જોશો ને, તો સાયનાઇડના લીધે -4 ચાર્જ અને ઝીંકના લીધે +2 ચાર્જ. તો -4માંથી 2 જવા દો, વધ્યા કેટલા, -2. આટલું ક્લિયર છે. ઉપર વીજભાર છે -2, એના લીધે જે સોડિયમ છે એ આપણે 2 વખત લખવા પડશે. આપણે જે સોડિયમ લખશું એ 2 વખત લખશું, અહીંયા આવશે Na2. આ એક કોમ્પ્લેક્સ બની જાય છે અને કોમ્પ્લેક્સ બને એટલે પાણીમાં દ્રાવ્ય હોય. આ જે પદાર્થ તમને દેખાય છે એ પાણીમાં ઓગળી જવાથી પાણી સાથેને સાથે રહે છે, ફીણ પાસે જતો નથી. ફીણ પાસે ક્યારે જાય, જ્યારે એનામાં સલ્ફાઇડ હોય. તો આ સંકીર્ણમાં તમને સલ્ફાઇડ ક્યાંય દેખાય છે નહીં, સલ્ફાઇડ છે જ નહીં, તો ફીણ સાથે જવાનો વાત જ ક્યાં છે, બરાબર? તો એ તમને કારણ યાદ હોવું જોઈએ. ચલો
अच्छा हवे एक नानो एवो पोर्शन छे नवसर्जन धोबण माटे, एक वार्ता जेवुं छे, एक वार नजर नाखी लेजो, न समझे तो मने कहजो। वार्ता हूँ तमने ऊपर ऊपर कही दऊं तो शुं हतुं कि एक धोबण होय छे, ई बधाना कपड़ा धोती होय छे। हवे ई कपड़ा धोती होय ने एमां मजूर लोकोना ने बधा एंजीनियरना ने बधाना कपड़ा पण आवता होय। तो हवे એમાં એક માણસ હોય જે ખીણમાં કામ કરતો હોય છે, જે માઇનિંગ હોય એની અંદર એ કામ કરતો હોય છે। હવે જ્યારે જ્યારે એના કપડા એ ધોવે ને ત્યારે એનું ફીણ છે એનામાં કલર બદલાઈ જતો। કપડાં ધોઈને તમને ખબર છે પાણી નિતારી નાખો તો એ પાણી છે એનો કલર બદલાઈ જતો। હવે આ એને જે અનુભવ થયો કે મજૂરના કપડાં એ જ્યારે પણ ધોવે છે, કયા મજૂરના, જે મજૂર ખાણમાં કામ કરતા હતા એમના, તો એ જે પાણી છે એનો કલર બદલાઈ જાય છે, ફીણ છે ઉપર તરતા હોય છે। હવે આ વાત છે એ એમના એક મિત્રને કરે છે। એમના જે મિત્ર હોય છે એ પોતે એક રસાયણશાસ્ત્રી હોય છે। જે રસાયણશાસ્ત્રી છે એનું નામ શું છે, કેરી એવર્સન। આ રસાયણશાસ્ત્રીની વાત કરે છે કે મેં આવું આવું બધું જોયું છે। હવે એમને અચરજ થાય છે કે આવું થવાનું કારણ શું, ત્યારે એમને ખબર પડી કે જે ખાણ હતી ને એ કોપરની ખાણ હતી, અને કોપરની ખાણમાં એ ખાસ કરીને કોપર સલ્ફાઇડ મળતું હતું। તો આ જે કોપર સલ્ફાઇડ છે એ ફેણું સાથે ઉપર આવશે અને આખું પાણી છે એનો કલર છે એ બદલાઈ જશે। તો એ વખતથી આ ફેણ પ્લવન પદ્ધતિનો જે શોધ થઈ અને આજની તારીખ સુધી આ વપરાય છે દરેકે દરેક સલ્ફાઇડવાળી કાચી ધાતુને અલગ કરવા માટે। ચલો હવે જોઈએ આપણે નિક્ષાલન, કે આ નિક્ષાલનવાળી પદ્ધતિમાં શું કરવાનું છે। સમજો, નિક્ષાલન સામાન્ય રીતે અયસ્ક જો કોઈ યોગ્ય દ્રાવકમાં દ્રાવ્ય હોય તો ઉપયોગમાં લેવાય છે। આનો સિદ્ધાંત સમજો, સિદ્ધાંત ઇમ્પોર્ટન્ટ છે, વારે ઘડીએ પૂછાઈ શકે એવો છે। શરત શું છે સમજો, કોઈ યોગ્ય દ્રાવકમાં દ્રાવ્ય થયેલો હોવો જોઈએ। આપણી પાસે જે કોઈ કાચી ધાતુ છે, જે કોઈ અયસ્ક છે, એ યોગ્ય દ્રાવકમાં દ્રાવ્ય થયેલ હોવી જોઈએ। જો આ શરતનું પાલન થાય ને તો અને તો જ આપણે આ પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ। સમજો આ પદ્ધતિને, સૌથી પહેલાં આપણે બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ કેવી રીતે મેળવવું ને એની વાત કરીએ। બોક્સાઇટ એટલે શું છે, એલ્યુમિનિયમની કાચી ધાતુ, એનામાંથી આપણે એલ્યુમિના મેળવવાનું છે। શબ્દ ઉપર ધ્યાન રાખજો, એલ્યુમિનિયમ નથી, એલ્યુમિના છે। એલ્યુમિનાની વાત કરું તો એ થશે શું, Al2O3। એલ્યુમિનિયમનો જે ઓક્સાઇડ છે એને કહેવાય છે એલ્યુમિના, રાસાયણિક સૂત્ર બનશે Al2O3। હવે સમજો, એલ્યુમિનિયમની મુખ્ય અયસ્ક બોક્સાઇટ સામાન્ય રીતે સિલિકા મતલબ કે SiO2, આયરન ઓક્સાઇડ અને ટાઇટેનિયમ ઓક્સાઇડ અશુદ્ધિ તરીકે ધરાવે છે। તો આપણી પાસે અશુદ્ધિઓ કેટલી છે, મુખ્યત્વે ત્રણ છે। કઈ કઈ અશુદ્ધિઓ છે, એક સિલિકાનો ઓક્સાઇડ છે, બીજો FeNO ઓક્સાઇડ છે અને ત્રીજું ટાઇટેનિયમનો ઓક્સાઇડ છે। તો ત્રણ તત્વો યાદ રાખો, ટાઇટેનિયમ, સિલિકોન અને Fe। આને ગમે એ રીતે તમે યાદ રાખો પણ યાદ હોવું જોઈએ, ફસાતી, ફસાઈ, ફેસીતી, વોટ એવર, કોઈ પણ રીતે તમે એને યાદ રાખી લો। ત્રણ કઈ અશુદ્ધિઓ આમાં પહેલાંથી હાજર છે તમને ખબર હોવી જોઈએ, ટાઇટેનિયમ, સિલિકોન અને Fe ઓક્સાઇડ। હવે સમજો, ચૂર્ણ કરેલી મતલબ કે ભૂકો કરેલી અયસ્કને આપણે ગરમ કરશું, 473 થી 523 કેલ્વિન તાપમાન સુધી ગરમ કરશું અને ખૂબ જ દબાણ આપશું, 35 થી 36 bar જેટલું દબાણ આપશું। આટલું કર્યા પછી આપણે એને સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરી દઈએ છીએ। સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ મિક્સ કરી અને આ બધું ગરમ કરશું, દબાણ આપશું। આમ કરવાથી તમને એક દ્રાવણ મળે છે જેને કહેવાય છે એલ્યુમિનાનું સોડિયમ એલ્યુમિનેટ, મતલબ Al2O3 છે એનું એક દ્રાવણ મળશે જેનું કહેવાશે સોડિયમ એલ્યુમિનેટ। હવે
આપણી પાસે જે અશુદ્ધિઓ છે એ અશુદ્ધિઓ કઈ કઈ હતી? એક તમારી પાસે સિલિકેટ્સ હતા, મતલબ સિલિકા હતું, SiO2. આ સોડિયમ સિલિકેટ બનાવશે, અને જે સોડિયમ સિલિકેટ છે એ પાણીમાં ઓગળી જાય છે અને દ્રાવણમાં રહી જશે. જ્યારે બાકીની અશુદ્ધિઓ છે એ એમને મળશે અદ્રાવ્ય સ્વરૂપે, જ્યારે સિલિકા છે એ દ્રાવ્ય થઈ ગયું. હવે જો ને રાસાયણિક પ્રક્રિયા દેખાડેલી છે, આપણે લીધું એલ્યુમિના, સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખી દીધું, પાણી નાખ્યું, આને સખત આપણે ગરમ કરીએ છીએ અને દબાણ પણ આપણે આપ્યું છે. આ બધી પરિસ્થિતિની અંદર આપણી પાસે એક સંકીર્ણ ક્ષાર બને છે, જેને કહેવાશે સોડિયમ એલ્યુમિનો હાઇડ્રોક્સાઇડ. સારી રીતે જોનું IUPAC નામ લખવું હોય તો અહીં આગળ જો 4 વખત હાઇડ્રોક્સિલ છે તો લખાશે ટેટ્રા હાઇડ્રોક્સો એલ્યુમિનેટ, જ્યાં બોક્સ છે એનું, અને આગળ સોડિયમ છે તો આખું નામ થશે સોડિયમ ટેટ્રા હાઇડ્રોક્સો એલ્યુમિનેટ. ચલો જુઓ, હવે આટલું થઈ ગયા પછી આપણે શું કરશું, એમાંથી કાર્બન ડાયોક્સાઇડ પસાર કરશું. એકવાર તમારી પાસે જેવું સોડિયમ એલ્યુમિનેટ બની જાય છે, આપણે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ પસાર કરશું. આ એને તટસ્થ કરવા માટે વપરાય છે, કેમકે પહેલાંથી બેઝિક પદાર્થ હતો, કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવાથી એસિડિક પદાર્થ બનશે, તો એસિડ અને બેઝ એકબીજાને તટસ્થ કરી નાખશે. હવે સમજો, જેવું તમે આ કરો છો તરત જ તમને જલીય Al2O3 મળે છે, તમને જલીય Al2O3ના અવક્ષેપ મળશે, અને સાથે સાથે તમને સોડિયમ બાયકાર્બોનેટ પણ મળે છે, જેને આપણે ખાવાનો સોડા કહીએ છીએ, એ સોડિયમ કાર્બોનેટ તમને સાઇડ પ્રોડક્ટ તરીકે મળશે. હવે સમજો એક મહત્વનો પોઈન્ટ છે, આ તબક્કે તાજા બનાવેલા જળયુક્ત એલ્યુમિનિયમ ઓક્સાઇડ સાથે દ્રાવણમાં બીજા રોપણ કરવામાં આવે છે, જે અવક્ષેપણને પ્રેરિત કરે છે. મતલબ જ્યારે આ પ્રક્રિયા થતી હોય ને ત્યારે તમે શુદ્ધ Al2O3 થોડુંક નાખશો. બીકરની અંદર આપણે શુદ્ધ Al2O3 થોડુંક નાખીએ છીએ, જેની મદદથી થાય છે શું, અવક્ષેપણની પ્રક્રિયા છે થોડીક જલ્દી થાય. આગળ જુઓ, સોડિયમ સિલિકેટ છે દ્રાવણમાં રહી જાય છે અને જળયુક્ત એલ્યુમિનાને ગાળી લેવામાં આવે છે. આપણી પાસે સોડિયમ સિલિકેટ છે એ દ્રાવણમાં રહી જશે અને જળયુક્ત જે એલ્યુમિના છે એને આપણે ગાળી લેશું. હવે જેવું તમે એને ગરમ કરશો તમને શુદ્ધ સ્વરૂપે Al2O3 મળી જશે. હરી ફરીને પ્રક્રિયા યાદ રાખો, રાસાયણિક પ્રક્રિયા આ જ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. જો તમને 2 માર્ક્સના પ્રશ્ન પૂછ્યો હશે તો તમને ખાલી રાસાયણિક પ્રક્રિયા આવી ગઈ ને તોય પૂરેપૂરા માર્ક્સ મળશે, બાકી અંદર ગમે એ ગપ્પા મારો છો એનાથી કાંઈ ફરક પડતો નથી. ચલો હવે પાસે છેલ્લું જે ઉદાહરણ છે એ જોઈ લઈએ. અન્ય ઉદાહરણ તરીકે સોના ચાંદીની વાત કરવાની છે. આપણે 2 કેમિકલ આપણી પાસે આપ્યા છે, સિલ્વર અને ગોલ્ડ. બંનેની ધાતુકર્મ વિધિમાં જે તે ધાતુને સોડિયમ સાયનાઇડ અથવા પોટેશિયમ સાયનાઇડના મંદ દ્રાવણ સાથે ઓક્સિજનની હાજરીમાં નિક્ષાલન કરવામાં આવે છે, ત્યારબાદ ઝીંક વડે વિસ્થાપન દ્વારા તે ધાતુ મેળવી શકાય છે. મતલબ આખી પ્રક્રિયા છે 2 સ્ટેપમાં થશે. સૌથી પહેલાં તમે એનો એક સંકીર્ણ બનાવશો. જો આપણી પાસે સોનું કે ચાંદી તરીકેની કોઈક ધાતુ હશે, સૌથી પહેલાં સેમાં ફેરવાઈ ગઈ એક સંકીર્ણ ક્ષારમાં. હવે આ સંકીર્ણ ક્ષાર છે એ ઝીંક સાથે પ્રક્રિયા કરશે અને આપણને શુદ્ધ ધાતુ મળશે. મતલબ પ્રક્રિયા શરૂ ક્યાં કરી હતી? ધાતુ સ્વરૂપે. મળ્યું છેલ્લે શું? ધાતુ જ મળે છે. પણ અહીંયા ફરક એ વાતનો છે કે શરૂઆતમાં ડાબી બાજુ છે એ અશુદ્ધ હશે. અહીં ડાબી બાજુ તમને દેખાય છે એ તમારી પાસે અશુદ્ધ છે, જ્યારે જમણી બાજુ તમને જોવા મળે છે એ શુદ્ધ ધાતુ હશે. આ 2 પોઈન્ટ તમારે ધ્યાનથી સમજવાના છે. હવે જોઈ લઈએ કે પ્રક્રિયા આખી થાય છે કેવી રીતે. આપણે ધાતુ લેશું, એની અંદર સાયનાઇડ મિક્સ કરશું, પાણી અને ઓક્સિજનની હાજરી હશે. હવે થાય છે શું, આપણને એક સંકીર્ણ મળે છે, MCN2-1 ચાર્જ છે. આ કમ્પલસરી યાદ હોવું જ જોઈએ, આમાં કોઈ બહાના નહીં ચાલે. ઉદાહરણ લો તો ખબર પડશે. જો તમારી પાસે ચાંદી હોય, હવે Ag છે એની જે વેલેન્સી છે એ +1 હોય, એની સાથે હું જો 1 સાયનાઇડ ઉમેરું ને તો એ તટસ્થ બને. 1 સાયનાઇડ હોય તો એ તટસ્થ બને, પણ જેવા હું 2 સાયનાઇડ ઉમેરી દઉં છું
आखा कॉम्प्लेक्स ने ऊपर आवशे माइनस वन चार्ज, कारण के एक साइनाइड नो चार्ज हो छे एक माइनस। तो जुओ एटला माटे ज्यां आगे ज्यारे बगड़ो छे त्यारे ऊपर चार्ज केटलो छे माइनस वन। हवे आजे मेटलनो कॉम्प्लेक्स छे, आ मेटलना कॉम्प्लेक्सनी आपणे प्रक्रिया करावशुं झिंक साथे। मेटल कॉम्प्लेक्स डायरेक्टली प्रक्रिया करशे झिंक साथे, जेवी प्रक्रिया थाय छे विस्थापन थई जशे, झिंक आवी जशे अहींया, मेटल निकळी जशे बहार, तो मेटल बहार आवी गयुं, झिंकनो कॉम्प्लेक्स बनी गयो। आवुं थवानुं कारण शुं छे के सोना अने चांदी करता जे झिंकनो कॉम्प्लेक्स छे ने ए खूब ज प्रबळ हशे, एटला माटे झिंक छे आवी जाय छे, सोनू चांदी छे बहार रही जाय छे। चलो हवे नेक्स्ट तमारी पासे आवशे 6.3। 6.3 अंदर तमारे आपणे वात करशुं संकेन्द्रीय अयस्कमांथी अशुद्ध धातुनो निष्कर्षण। ए टॉपिक आपणे नेक्स्ट लेक्चरमां जोशुं, पण जे लखाण संबंधित प्रश्नो छे ए तमे करी नाखजो होमवर्क स्वरूपे। बहु सिम्पल सिम्पल छे, એટલે આજના લેક્ચરમાં બીજું કાંઈ હોમવર્ક નથી તમારે, ખાલી આ લખાણ સંબંધિત પ્રશ્નો છે 6.1 ને 6.2 આ કરીને મોકલાવી દેજો, અને એમાં જો કાંઈ તમને ખબર ન પડે તો પૂછી લેજો કે કેવી રીતે કરવાનું છે, શું કરવાનું છે, એન્ડ સો ઓન। ઓકે ઓકે ફાઇન, દેટ્સ ઓલ ફ્રોમ માય સાઈડ, અહીંયા સુધી રાખીએ છીએ, બાકી બધું આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું, આટલું કરી નાખજો।